નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આની પહેલાના લેક્ચરમાં જોયું હતું કે સીસીઈ પ્રિલિમ્સમાં કઈ રીતે તૈયારી કરવી, સીસીઈ પ્રિલિમ્સમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તો અત્યારે આપણને ખબર છે કે પ્રિલિમ્સ તો કે શરૂ જ છે અને ઘણા બધા લોકોએ તો કે પ્રિલિમ્સ પોતાની પૂરી કરી દીધી હશે અને ઘણા બધા લોકોને હવે એમ હશે કે મેઇન્સ માટેની તૈયારી કઈ રીતે કરવી જોઈએ. તો આજે આપણે ડેડિકેટેડલી તો કે જે સીસીઈની ગ્રુપ એ છે કે જેમાં ડિસ્ક્રિપ્ટિવ છે એના પરના જે લેંગ્વેજના પેપર છે કે જે સૌથી મહત્વનો રોલ પ્લે કરે છે એના પર આપણે આજે એનો સિલેબસ સમજવાનો પ્રયત્ન કરીશું. તો આજે હું ઉદય આહિર આપની સાથે આવી ગયો છું સીસીઈ મેઇન્સનો લેક્ચર લઈને. તો સૌ પ્રથમ આપણે જોઈએ તો કે ટોટલ 2 પેપર છે, ગુજરાતી ઇંગ્લિશ. આજે આપણે એના વિશે સમજશું, જીએસ વિશે અને પછીના નેક્સ્ટ લેક્ચરમાં સમજશું. તો જે મેઇન્સનું જે પેપર છે તો એમાં પેપર 1 એટલે ગુજરાતી, એ આપણને ખબર છે કે મુખ્ય પરીક્ષા એનું માધ્યમ છે તો એ ગુજરાતી જ રહેશે, બરાબર. એનો ટોટલ સમય છે ને 3 કલાકનો છે. એટલે સમયની દ્રષ્ટિએ જોવા જાય તો જીપીએસસીમાં અને ડીવાયએસઓ બધામાં 3 કલાકનો સમય આપણને આપે છે. તો આમાં આ લોકોએ સેમ એ રીતે જ આપે છે, પણ જીપીએસસીમાં છે ને 150નું પેપર હોય છે, જ્યારે આમાં 100નું જ છે. તો કમ્પેરેટિવલી ટુ જીપીએસસી ક્લાસ 1 આપણને આમાં સમય છે ને એ વધુ મળશે. તો આપણે નેક્સ્ટ જોઈએ ગુજરાતીનો સિલેબસ ખરેખર કેવા શું માંગે છે. કે ઘણીવાર એવું થાય કે હવે આપણને ખબર જ છે નિબંધ ને વિચાર વિસ્તાર સંક્ષેપીકરણ ને કે ભાઈ સિલેબસ એટલો મહત્વનો નથી એમ. ઘણીવાર તમે ધ્યાનથી સિલેબસ જોવો ને ત્યારે તમને ઘણું બધું જાણવા મળે. જ્યારે આપણે સિલેબસ જોઈએ ને ત્યારે આપણને ખબર પડે એમ કે નિબંધ છે તો નિબંધમાં એ લોકોએ આમાં કીધું છે એમ, જે આપણને સિલેબસ આપ્યો ને એમાં કે ભાઈ નિબંધ કેવો હોય એમ, વર્ણનાત્મક હોવો જોઈએ, વિશ્લેષણાત્મક હોવો જોઈએ, ચિંતનાત્મક હોઈ શકે, અથવા તો સાંપ્રત પરિસ્થિતિ છે જે વર્તમાન પ્રવાહ આપણે વાંચતા હોય એમાંથી કોઈ પણ ટોપિક હોઈ શકે. એટલે આવી રીતે અલગ અલગ 4 પ્રકાર આપણને સિલેબસમાં નિબંધમાં આપ્યા છે. તો નિબંધમાં આપણે જોવા જાય તો આપણને 15 માર્ક્સ ટોટલી કવર કરે છે. એટલે એ ખરેખર છે ને સ્કોરિંગ છે કે આ 15માંથી છે ને જીપીએસસીમાં 20 માર્કનો હોય છે, આમાં 15 માર્કનો છે. એટલે આમાં આપણને શું કહેવાય 10 માર્ક્સ કે એનાથી વધુ આપણે તો કે નિબંધમાં લાવી શકીએ છીએ એમ, અને આપણને એકદમ પૂરતો સમય પણ આમાં મળે છે. એટલે મલ્ટી ડાયમેન્શનલ નિબંધ લખી અને આપણે આમાં ઘણો બધો સ્કોર કરી શકીએ. એટલે ટોટલ 250થી 300 શબ્દમાં છે ને એ તો કે લખવાનું છે એમ. એટલે ટોટલ આપણે જોવા જઈએ ને કે A4 જે પેપર હોય ને એના 3 પેજ થાય. એટલે એ આપણે નિબંધના સિલેબસ વિશે સમજ્યું એમ. નિબંધ છે એ મોટા ભાગે તો કે ફકરામાં કે એવી રીતે લખવાનું હોય. હવે આપણે જોશું કે ભાઈ વિચાર વિસ્તાર. તો કે વિચાર વિસ્તાર એટલે શું કે ભાઈ આમાં સિલેબસમાં આપણને આપ્યું છે એમ કે 2માંથી કોઈ પણ એક લખવાનું છે. એટલે ટોટલ 2 આપ્યા હશે, એમાંથી તમને જે વધુ સમજાય એ આપણે લખી શકીએ. અને એમાં છે તો કે કાવ્ય પંક્તિ અથવા ગદ્ય સૂક્તિ હોઈ શકે. કાવ્ય પંક્તિ એટલે હે ને કે કોઈ પોએમ આપ્યો હોય એમ, અને ગદ્ય સૂક્તિ એટલે શું કેમ કે વાક્ય આપ્યું હોય. લાસ્ટ જીપીએસસીનું પેપર છે તો પૂછ્યું હતું એમ, મધર ટેરેસાના અને વાક્ય ડાયરેક્ટ મૂકી દીધા હતા. તો એ વાક્ય છે એને આપણે એલેબરેટ આખું કરીને સમજાવવું પડે એમ કે ભાઈ આ વાક્યનો અર્થ આવો છે, પછી એમાંથી આપણને એનો ભાવાર્થ આવો છે, અને એમાંથી છેલ્લે તો કે એમાંથી આપણને આ બોધ મળે છે. એટલે આપણે એ રીતે વિચાર વિસ્તાર આખો જે લખવાનો હોય છે. આપણને ટોટલ 10 માર્ક છે વિચાર વિસ્તારના. પછી નેક્સ્ટ ટોપિક જોવા જાય તો કે સંક્ષેપીકરણ. સંક્ષેપીકરણ એટલે શું તો કે જે આપેલો આપણને પેરેગ્રાફ હોય ને એનું તો કે 1/3 કરવાનું છે. એટલે 1/3 હે ને એ ઘણાને એવું લાગે કે ના વાંચીને કરી દેશું, પણ સંક્ષેપીકરણ છે ને એ ખરેખર એક સ્કિલ છે કે તમારે આખો પેરેગ્રાફ સમજી અને એનું 1/3 કરવાનું છે કે જ્યારે એ વાંચે ને પેરેગ્રાફ એક્ઝામિનર કે પછી કોઈ પણ માણસ, તો એને એમ જ લાગે કે હું ઉપરનો પેરેગ્રાફ છે એનો ભાવાર્થ છે ને એકદમ જળવાઈ રહ્યો છે. એટલે સંક્ષેપીકરણ છે એ ખરેખર આમ નાનકડી વસ્તુ છે, પણ શું કહેવાય એ ઘણો બધો ડિફરન્સ પાડી દેતી હોય છે. પછી આપણને ખબર છે કે ગદ્ય સમીક્ષા. ગદ્ય સમીક્ષા છે એમાં આપણે શું કહેવાય જે ગદ્યખંડ હોય એના આધારે આપણને તો પ્રશ્ન પૂછાય એમ. એટલે એમાં પણ શું કહેવાય જે પ્રશ્ન ઘણીવાર છે ને જેમ કે ગાંધીજીનો છે કે એકાદો અઘરો કોઈ એવો મૂકી દે એમ કે જે લોકોનું વાંચન ન હોય તો એને છે ને એ સમજવામાં અઘરું પડી શકે. એટલે આપણે શું કહેવાય એક્સ્ટ્રા વાંચન કરતા હોય તો એ ખરેખર આમાં ગદ્ય સમીક્ષા છે, સંક્ષેપીકરણ બધામાં તો કે એ મદદરૂપ થઈ શકે. એટલે ગદ્ય સમીક્ષામાં પણ જે પ્રશ્ન પૂછ્યો છે એનો થોડોક ડિટેલમાં જવાબ લખી શકાય એમ. એવી રીતે
કેટલા પ્રશ્ન હશે એના પર આધાર રાખે અને કેટલી સ્પેસ હશે એમ. જીપીએસસીના પીવાયક્યુ જોઈએ તો આપણને ઘણો બધો અંદાજો આવી જાય. પછી આપણને ખબર છે કે પ્રચાર માધ્યમો માટેનું નિવેદન, એમાં આપણને ખબર છે કે ગવર્મેન્ટ હોય એ કોઈ પણ એની યોજના હોય, કોઈ પણ નવી જાહેરાત હોય તો એના માટે એ એક જાહેર નિવેદન આપતી હોય. એ પછી આપણને ખબર છે કે ન્યૂઝપેપરમાં આખું તો કે એનું ફોર્મેટ હોય, એમાં તો કે બધી મિનિસ્ટ્રીના નામને લખ્યા હોય ને આખું છપાઈને આવતું હોય છે. જે સેક્રેટરી હોય કે પબ્લિક રિલેશન ઓફિસર હોય એ પ્રચાર માધ્યમ માટે નિવેદન બહાર પાડતા હોય કે આ નમો લક્ષ્મી યોજના છે કે આ ગવર્મેન્ટની સ્કીમ છે તો એ તમે લોકો સુધી લાભ પહોંચે, તો એ આપણે જો કે તૈયાર કરવાનું હોય છે. એટલે એ પણ એક અગત્યની વસ્તુ છે. પછી આમાં એક નાનકડો ટોપિક આપ્યો છે તો કે પત્રલેખન, ને પત્રલેખનના તો કે 5 ગુણ છે અને ટોટલ આપણને ખબર છે તો કે 100 શબ્દોમાં લખવાનું છે. અને 100 શબ્દ એટલે છે ને A4 સાઇઝનું એક બાજુનું જ પેજ થાય. એટલે એ પ્રમાણે આપણે શું કહેવાય, પત્રલેખનનું સિલેબસ જોશું ને એમાં પણ આપ્યું છે એમ કે અભિનંદન, શુભેચ્છા, વિનંતી, ફરિયાદ, આ બધાના તો કે પત્રો પૂછાય. એટલે આપણે એ પ્રકારને શું કહેવાય તૈયારી આપણી હોવી જોઈએ. પછી ચર્ચાપત્ર, ઘણાને જે લોકોને ન ખબર હોય એને એમ થાય કે ચર્ચાપત્ર અને પત્રલેખનમાં શું ડિફરન્સ હોય. ચર્ચાપત્ર એટલે એવું, આપણે જે ન્યૂઝપેપરમાં ઘણીવાર કોલમ વાંચતા હોય કે ભાઈ આજે આ સમસ્યા હતી તો આના પર આ ટોપિક આપણને જોવા મળ્યો, તો એ ચર્ચાપત્રમાં આપણે સિલેબસ જે આપણો CCE આપ્યો છે ને એમાં પણ શું કહેવાય એકદમ આખું સમજાવ્યું છે કે વર્તમાન પત્ર હોય એમાં જે પ્રજાના પ્રશ્નો હોય, પછી સાંપ્રત સમસ્યા હોય, આપણને ખબર છે સાંપ્રત ઘણી બધી સમસ્યાઓ થતી હોય એમ, કે પછી કોઈ પણ વ્યક્તિગત અભિપ્રાય હોય કે ભાઈ આજે જેમ કે આપણને ખબર છે યુનિફોર્મ સિવિલ કોડ, તો એના પર તમારો વ્યક્તિગત અભિપ્રાય શું છે. આ CAA કરીને અત્યારે હમણાં આપણે રૂલ્સ જે નોટિફાઈડ કર્યા તો એના પર તમારો અભિપ્રાય શું છે. તો એ ખરેખર ચર્ચાપત્ર છે એ આપણને તમારો અભિપ્રાય પૂછતું હોય. એટલે આમાં છે ને એ ભાષા બધા કરતાં અલગ આવશે, એકદમ ધારદાર ભાષા, સ્પષ્ટ ભાષા વાપરવાની, અને તમારો સ્ટેન્ડ પણ એને જે એ સ્પષ્ટ હોવો જોઈએ એમ. તમે જેના વિશે લખતા હોય ને એ એકદમ ડિટેલમાં આપણે લખવું જોઈએ. આ આપણે જોયું તો કે અલગ અલગ જોયા. હવે આપણે નેક્સ્ટ છે તો કે અહેવાલ લેખન. અહેવાલ લેખન છે એમાં પણ શું કહેવાય, અહેવાલ લેખનમાં અલગ અલગ આપણને પૂછતા હોય કે કોઈ પણ સ્થળની મુલાકાત લીધી હોય કે કોઈ NGOનો પ્રોગ્રામ હોય, ગવર્મેન્ટનો 26મી જાન્યુઆરીનો કાર્યક્રમ હોય, એ પ્રકારે તો કે અહેવાલ લેખન પૂછાતા હોય. તો આપણે એ રીતને આપણે ઇમેજિનેશન કરી અને એકદમ સરસ મજાનો અહેવાલ આપણે લખી શકીએ એમ કે ભાઈ આજે આ લાસ્ટ જીપીએસસી પૂછાણું હતું ચિત્ર વિચિત્ર મેળાની મુલાકાત એમ. તો આપણે એ રીતે જો એની આપણને હિસ્ટ્રી ખબર હોય, આપણે એના વિશે રીડ કર્યું હોય તો આપણે એ રીતે બેકગ્રાઉન્ડથી લખી શકીએ. પછી આપણને ખબર છે સૌથી મહત્વનું તો કે 9મો પ્રશ્ન છે તો કે ભાષાંતર. ભાષાંતર છે એમાં તો કે ટ્રાન્સલેશન છે ને એ બહુ જરૂરી છે કે એમાંથી કઈ રીતે તમે પેરેગ્રાફ સમજો છો ને પછી કઈ રીતે એનો કાળ અને વાક્ય રચના ન બદલાય એ રીતે ગુજરાતીથી ઇંગ્લિશમાં જે ટ્રાન્સલેટ કરવાનું હોય એ આપણે કરીએ છીએ. આપણે આ ગુજરાતીનું પેપર છે એટલે આમાં તો કે અંગ્રેજીમાંથી આપણે ગુજરાતીમાં અનુવાદ કરશું એમ. પછી છે ગુજરાતી વ્યાકરણ. હવે તમને ખબર છે CCE પ્રિલિમ્સમાં બધાએ ગુજરાતી વ્યાકરણ કર્યું જ હશે, પણ CCE પ્રિલિમ્સનો આપણે સિલેબસ જોયો તો આના પહેલાંના લેક્ચરમાં, અને આ મેઇન્સનો આપણે સિલેબસ તો કે એમાં છે ને ગુજરાતી વ્યાકરણના ઘણા ટોપિક આમાં એડ થઈ જાય છે. છંદ, અલંકાર, આ બધા ટોપિક છે ઘણા, તો કે એ ખરેખર CCE પ્રિલિમ્સમાં એ લોકોએ નહોતા રાખ્યા, પણ આમાં જે છે એકદમ જીપીએસસી અને DYSO જેવું જ આખો સિલેબસ રાખી દીધો છે. અને આમાં મોસ્ટલી વિકલ્પ નહીં હોય, અને આમાં છે ને 10 માર્ક બહુ મહત્વના છે, કારણ કે આખું પેપર 100 માર્કનું હોય ને તો બધા ફોર્મેટમાં ને એવું બને કે આમ બધાને મતલબ 1-2 માર્કનો ડિફરન્સ હોય. જ્યારે કોઈને વ્યાકરણ સારું આવડતું હોય ને તો એ ઘણો બધો ડિફરન્સ અહીંયા પાડી શકે. એટલે આ રીતે આપણે આખું ગુજરાતીનો સિલેબસ જોયો. એટલે હવે જે છે એ આપણે ઇંગ્લિશના સિલેબસ તરફ આગળ વધશું એમ. ગુજરાતીના સિલેબસનો આપણે આખું ઓવરવ્યૂ એક બ્રીફ જોઈ લીધું, બરાબર. હવે આપણને ખબર છે કે જેવી રીતે ગુજરાતીનું પેપર હતું એવી જ રીતે ઇંગ્લિશનું પેપર, કે આપણે ઇંગ્લિશના પેપરમાં પણ એકદમ ટોટલ આપણું બીજું પેપર છે એમ, અને એમાં પણ 100 માર્કનો પેપર છે અને મીડિયમ ઇંગ્લિશ છે. હવે જે ગુજરાતના વિદ્યાર્થીઓ હોય ને એને મોટા ભાગની સમસ્યા એ જ થતી હોય કે ઇંગ્લિશની તૈયારી કઈ રીતે કરવી, અને હંમેશા ઇંગ્લિશથી એક ડર જ લાગતો હોય. પણ ખરેખર આપણે સિલેબસ જોશું ને અને એને આપણે એક સ્ટેપ બાય સ્ટેપ સમજવાનો પ્રયત્ન કરશું ત્યારે આપણને આઈડિયા આવશે કે જેટલો હાઇપ ક્રિએટ કર્યો ને એટલો ખરેખર છે નહીં એમ. એટલે એ આપણે જોશું કે ભાઈ 100 માર્ક્સ છે, આમાં પણ 3 કલાક છે અને ડિસ્ક્રિપ્ટિવ પ્રકારનું આખું આપણું પેપર છે. હવે સિલેબસ, આમાં આપણને ખબર છે કે આપણે સિલેબસ એકદમ ડિટેલમાં આપેલો છે.
તો આપણે સિલેબસ ઘણીવાર લોકો એ જ ભૂલ કરે છે, સિલેબસ વાંચવાનું ઓલું કરતા જ નથી. જેમ કે આ એસે છે તો આમાં કીધું છે કે આટલા વર્ડ્સ આપણને લખવાના છે. પછી એમાં શું કહેવાય, એનાલિટિકલ, ફિલોસોફિકલ અને બેઝડ ઓન કરંટ અફેર્સ. આપણે ગુજરાતીમાં જોયું તો એ જ. અને આમાં મેઇન એ છે કે તમને 5 ટોપિક આપ્યા હશે. હવે મારું એવું માનવું છે કે જો તમે આમ સિમ્પલ એ વિચારો ને કે આટલા તમને સિલેબસ આપી દીધો હોય અને એની 5 ટોપિકમાંથી, એટલે આ ટોપિક છે ને એ 100% આપણે પ્રિડિક્ટ કરી શકાય એમ. અગાઉ જ્યારે સ્પીપાની પરીક્ષા હતી ત્યારે આપણે વિચાર્યું હતું કે આટલા આ 3 ટોપિક છે, તો પછી એમાંથી રિપીટ થઈ જાય એમ. એટલે એસે છે ને એકદમ પ્રિડિક્ટેબલ છે, એટલે અગાઉથી તમે એની પ્રિપેરેશન ઘણી બધી કરી શકો છો. પછી આપણને ખબર છે કે આ લેટર રાઇટિંગ, તો કે લેટર રાઇટિંગમાં શું છે કે ભાઈ ફોર્મલ લેટર, આમાં એક ફોર્મલ લેટર લખવાનો છે. આપણે ઓમાં ગુજરાતીમાં જોયું તો કે શુભેચ્છા, વિનંતી કે એવું આપણે શું કહેવાય આપણા મિત્રને કે ભાઈને લખી, આમાં છે ને ઓફિસને લખવાના છે. તમને ખબર છે આમાં આપણે આ જે પોસ્ટ મોટાભાગે છે ને પોસ્ટ બહુ મેટર કરતી હોય છે. આપણે ખબર છે મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, પછી આદિજાતિ વિકાસ અધિકારી, એવી ઘણી બધી પોસ્ટ છે કે જેમાં છે ને ડે ટુ ડે ઓફિસમાં જે ડેઇલી ઓફિસ મેટર્સ બનતા હોય, એમાં કંઈક પ્રોબ્લેમ થતા હોય, એમાં પછી એનો પ્રોબ્લેમનું કઈ રીતે સોલ્યુશન, એમાં તમારું શું ઓપિનિયન છે, રેન્ક ઓફિસર એમ. એટલે તમારી ઉપર જે ક્લાસ 2 ઓફિસર હોય એ તમને પૂછે કે આની કઈ રીતે સમસ્યાનું સમાધાન કરવું, આજુબાજુ પબ્લિકમાં કઈ સમસ્યા હોય તો એ બધું આમાં કરવાનું છે. એટલે ક્લાસ 1 2 હોય તો એમાં ડેપ્યુટી કલેક્ટર એઝ હોય તો તમે કઈ રીતે કરો. પછી ડીવાયએસઓમાં એઝ અ ડીવાયએસઓ આવે છે, તો આમાં પણ આપણે જે બધી જોબ પ્રોફાઇલ હોય એ એકદમ જોઈ લેવી જોઈએ. પછી રિપોર્ટમાં પણ એટલું ડિટેલમાં આપી દીધું છે એમ કે ઓફિશિયલ ફંક્શન હોય કાંઈ પણ, કે ભાઈ 26મી જાન્યુઆરી, 15 ઓગસ્ટ કે કાંઈ કાર્યક્રમ હોય, ઓફિશિયલ ફંક્શન હોય. આપણને ખબર છે હમણાં ઘણા બધા કાર્યક્રમ થયા, નારી શક્તિ વંદના અને પ્રધાનમંત્રી આવાસ યોજના, તો એ બધા ઓફિશિયલ ગવર્મેન્ટના ફંક્શન થયા, એનો રિપોર્ટ કઈ રીતે લખી શકો. કોઈ ઇવેન્ટ હોય એવી, પછી કોઈ ફિલ્ડની ટ્રીપ હોય કે ભાઈ હાલો આજે આપણે તો કે નેશનલ પાર્કમાં વિઝિટ કરવા ગયા હતા, કે પછી કોઈ સર્વે હોય, પોપ્યુલેશન સર્વે હોય, હમણાં વાવાઝોડું આવ્યું હતું તો એના સર્વે હતા અલગ અલગ. એટલે એ રીતે અલગ અલગ આપણે રિપોર્ટ લખવાનો એમ. એમાં કઈ રીતે શરૂઆત કરવી, કઈ રીતે એનું એન્ડ કરવું, કઈ રીતે વચ્ચે એનું ડિસ્ક્રિપ્ટ કરવું, એ આપણે રિપોર્ટ રાઇટિંગમાં તો કે શીખવાનું હોય. પછી આ છે રાઇટિંગ ઓન વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન. ગુજરાતીમાં ઘણા બધા ટોપિક હતા ને એટલે આ ટોપિક એ લોકો ઇન્ક્લુડ નહોતા કરી શક્યા, પણ આમાં એ ખેરો છે. એટલે આમાં પણ એક જે રિપોર્ટ જોયો ને આમાં રિપોર્ટ જ લખવાનો, પણ રિપોર્ટ છે ને પરથી કે જે આપણને ગ્રાફ આપ્યો હોય, જેમ કે કોઈ ગ્રાફ આપ્યો હોય કે ભાઈ આ વર્ષમાં આટલું વેચાણ છે, આ વર્ષમાં આટલું વેચાણ વધી ગયું, તો એ આપણે ગ્રાફ ઉપરથી સમજી શકીએ. પછી કોઈ ઇમેજ આપી હોય કે જેમાં હાલો એક ઇમારત દર્શાવી હોય, પાછળ વૃક્ષ દર્શાવ્યા હોય અને ધુવાણો નીકળતો હોય, તો કે અર્બનાઇઝેશન છે, એ બધું અલગ અલગ આપણે સમજી શકીએ. પછી ફ્લો ચાર્ટ આપ્યો હોય કે આની સાથે લિંક છે, આની સાથે લિંક છે, તો એના પરથી આપણે પછી ટેબલ ઓફ કમ્પેરિઝન છે. પછી કોઈ સ્ટેટિસ્ટિકલ ડેટા આપ્યો હોય આખો કે આટલા વર્ષોમાં આનું આટલું થયું, આનો આટલો જન્મદર, આટલો મૃત્યુદર, તો એ આપણે ડેટા આપ્યો હોય. તો આમાં ખરેખર ડેટા પરથી આપણે કંઈક તારણ લોજિકલ કરી, કન્ક્લુઝન કરી, એનું હેડિંગ ને એ બધું તો કે વિઝ્યુઅલ ઇન્ફોર્મેશનમાં આવશે. પછી નેક્સ્ટ જોવા જાય તો કે ફોર્મલ સ્પીચ. તો આજે ખબર છે આપણને પ્રાઇમ મિનિસ્ટર, ચીફ મિનિસ્ટર બધા છે તો કે ફોર્મલ સ્પીચ આપતા હોય છે. તો એ ખરેખર કઈ રીતે એ સ્પીચ છે એ બધી તૈયાર અગાઉ થતી હોય, આઈએસ ઓફિસર હોય, જીએસ કેડરના હોય, બધા તૈયાર કરતા હોય. તો એ સ્પીચ આપણે અહીંયા તૈયાર કરવાની છે. તો એ આપણે જ્યારે સ્પીચને વધારે સાંભળશું ત્યારે આપણને આવડશે એમ. આમાં પણ કીધું છે જો ઇનોગ્રેશન સ્પીચ કે કોઈ ઉદ્ઘાટન માટે, ક્યાંક શૈક્ષણિક સેમિનાર હોય, કોન્ફરન્સ હોય, આપણે અગાઉથી બધું પ્રિપેર કરી શકીએ એમ. ફોર્મલ સેરેમની હોય કોઈ પણ, એ રીતે. પછી જે આપણે 1/3 ગુજરાતીમાં જોયું હતું આમાં પણ છે પ્રિસાઇઝ રાઇટિંગ, કે જે 100 વર્ડ્સ કરવાના 300 વર્ડના પેસેજમાંથી. એટલે આ પણ એક સ્કિલ છે એમ કે 1/3 કરવાનું ને એનું હેડિંગ આપવાનું, એમાં કયા શબ્દો, કેટલા શબ્દો આપ્યા હતા અને કેટલા લખ્યા, એ બધું તો કે જરૂરી છે. પછી આપણને ખબર છે રીડિંગ કોમ્પ્રિહેન્શન, તો કે આ ઇંગ્લિશમાં છે ને સૌથી સરળ ટોપિક કહી શકાય એમ. કે તમે ફકરો આપ્યો હોય તમને, આ તમને પ્રિલિમ્સમાં પણ એક્સપિરિયન્સ હશે ગુજરાતી અને ઇંગ્લિશ બંનેમાં, તો એમાંથી 150 વર્ડનો ફકરો આપ્યો હશે અને એમાંથી તો કે શોર્ટ ટાઈપ આન્સર ક્વેશ્ચન એક પછી એક લખવાના છે એમ. એટલે એ આપણે ઇંગ્લિશમાં સમજી શકીએ. પછી ગ્રામર છે ને એ સૌથી વધુ મહત્વનું છે, કારણ કે ગ્રામરના ટોટલ છે ને તો કે 10 માર્ક્સ છે. આપણે ઘણીવાર ગ્રામર છે ને એટલું લાઇટલી લેતા હોય ને કે એ મેકિંગ ઓર બ્રેકિંગ થઈ જાય. કે આજે તમે વિચારો કોઈ વ્યક્તિ છે ને ફોર્મેટમાં બધામાં એક બહુ સારું લખે છે તો એને કદાચ 8 માર્ક 10 માર્ક મળે. એક થોડુંક એવરેજ લખે તો એને 6 માર્ક મળે, તો 2 માર્કનો ડિફરન્સ પડે. પણ ગ્રામરમાં છે ટોટલ 10 માર્કનું છે,
એક વ્યક્તિને નથી આવડતું તો એને 2 કે 3 કે એવા આવે કે 4 આવે. જ્યારે એક વ્યવસ્થિત તૈયારી કરીને જાય છે બધી, તો એ છે ને 9 કે પૂરેપૂરા પણ આવી શકે, કે 9 માર્ક્સ આવી શકે મેક્સિમમ. તો ગ્રામર છે ને એ ખરેખર તો કે ઘણો બધો ડિફરન્સ પાડી દેતું હોય છે. એટલે ગ્રામરના ટોપિક છે ને એ ખરેખર એકદમ વેલ રીતે તમારે પ્રિપેર કરવા જોઈએ. એટલે અને ગ્રામર ટેન્સીસ છે, વોઇસ છે, નરેશન છે, ટ્રાન્સફોર્મેશન ઓફ સેન્ટેન્સ છે, આપણે આર્ટિકલ કઈ રીતે ડિટર્મિનર્સ, પછી પ્રેપોઝિશન છે, બધા ફ્રેઝલ વર્બ છે, વોકેબ વાળો પોર્શન આખો આવી ગયો. જે આપણે આ બધું તો કેવું છે કે જે તમે CCEની ફિલિંગ્સ માટે પણ વાંચ્યું જશે, અને એમાં અમુક ટોપિક્સ એડ કરી દેવાના. ઇંગ્લિશ ગ્રામરના તો મોટા ભાગના ટોપિક પ્રિલિમ્સમાં કવર થઈ જ જાય. એટલે ઇંગ્લિશ ગ્રામર એ રીતે ખૂબ મહત્વનું છે. આપણે ઇડિયોમેટિક એક્સપ્રેશન, એડમિનિસ્ટ્રેશન ગ્લોસરી, સિનોનિમ્સ, એન્ટોનિમ્સ, વન વર્ડ સબસ્ટિટ્યુશન, પછી કનેક્ટિવ, લિંકર્સ, એફિક્સ, પછી કન્ફ્યુઝન, હોમોફોન્સ. આપણને ખબર છે ઘણા હોમોફોન્સ હોય, બોલવામાં બધા સરખા જ લાગતા હોય પણ મિનિંગ અલગ અલગ થતો હોય એમ. એટલે એ રીતે ગ્રામર તો કે સૌથી મહત્વનો ભાગ છે. પછી આપણને ખબર છે કે ટ્રાન્સલેશન, કે આમાં છે ને એક ફકરો આપ્યો હશે ગુજરાતીમાં, અને ગુજરાતીમાંથી આપણે તો કે ઇંગ્લિશમાં છે એ ટ્રાન્સલેશન કરવાનું છે આમાં. એટલે એ ટ્રાન્સલેશન છે એ કેવું કે ગુજરાતીમાંથી ઇંગ્લિશમાં એમ. એટલે આમાં પણ ઘણી વાર એવું થાય કે ગુજરાતીના અમુક વર્ડ્સ એવા હોય એનું ઇંગ્લિશ ખરેખર આપણને ખબર ન હોય, પણ એનો છે ને આપણે એ ધ્યાન રાખવાનું કે એનો છે ને ભાવ જળવાઈ રહ્યો છે. કે તમારું એ જ્યારે એ આખો પેરેગ્રાફ વાંચતો હોય તો તમે એ વર્ડને લીધે એવું ન થાય કે આખું પેરેગ્રાફનો મિનિંગ જ બદલી જાય. એટલે એ રીતે ટ્રાન્સલેશન છે તો એ અગત્યનું છે, અને આના પણ એકદમ ટોટલ 10 માર્ક્સ છે. એટલે આ સિલેબસ દર વખતે એટલા માટે જરૂરી છે કારણ કે સિલેબસ છે ને એ દીવાદાંડી સમાન છે. કે આપણે આમ જાતા હોય ને ત્યારે આપણને તો કે સતત છે ને એ જોવે કે ના આપણે અહીંયા જવાનું છે, અહીંયા જવાનું છે, અહીંયા જવાનું છે. નહીંતર કેવું થાય કે આમ વયા જાય તો આપણી જે એફર્ટ્સ છે ને એ બધા પાણીમાં વયા જાય એમ. એટલે આપણે ઇંગ્લિશમાં કોટ છે, ડાયરેક્શન ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ દેન સ્પીડ. એટલે દિશા છે ને એ સ્પીડ કરતાં વધારે મહત્વની છે. એટલે આપણે સિલેબસ માટે એટલા માટે તો કે વારંવાર આપણે અગત્ય આપીએ છીએ. પ્રિલિમ્સમાં પણ આપણે એનું સિલેબસ સમજાતા, અને મેઇન્સમાં પણ આજે લેંગ્વેજનો સિલેબસ સમજ્યા છીએ. હવે નેક્સ્ટ છે તો કે આપણે GSનો સિલેબસ પણ સમજવાનો પ્રયત્ન કરીશું. એટલે એના માટે આપણે શું કહેવાય નેક્સ્ટ વિડીયોમાં મળશું. એટલે આપણે મેઇન એ જ છે કે CCEમાં જે લેંગ્વેજ છે એ ખરેખર હ્યુજ ડિફરન્સ પાડી શકે છે. મોટા ભાગે તમે DYSO હોય કે ક્લાસ 1-2 હોય, લોકોના ટોપરના સ્કોર જોશો તો તમને આઈડિયા આવશે કે લેંગ્વેજ છે ને એ જે ટોપર હોય એને એના ઉપર ડેડિકેટેડ કામ કર્યું હોય અને એ એફર્ટ્સ કરી અને એમાં વધુ માર્ક્સ લઈ આવે. જ્યારે GSમાં ઓન એન એવરેજ બધાને એમાં એટલો ડિફરન્સ ન હોય, એમાં પણ મહેનત કરીને લોકો આગળ આવે છે પણ એટલો ડિફરન્સ ન હોય. એટલે ખરેખર લેંગ્વેજ છે ને એ રીતે ખૂબ મહત્વની છે. એટલે આપણે હવે તો કે નેક્સ્ટ સેશનમાં જે GSનો સિલેબસ છે ને એને ડીકોડ કરશું કે ભાઈ GSનો એક ટોપિક કઈ રીતે આ લોકોએ સિલેબસમાં આપ્યો છે, અને આપણે એના પરથી શું કન્ક્લુઝન કાઢીએ અને આપણી તૈયારીને વધુ મજબૂત બનાવી શકીએ. તો બધાને પ્રિલિમ્સ જે લોકો આપે છે એમને બધાને ઓલ ધ બેસ્ટ, અને જે લોકો પ્રિલિમ્સ આપ્યા છે આપી દીધી છે એમને મેઇન્સ માટે ઓલ ધ બેસ્ટ. તો થેન્ક યુ સો મચ. આપણે મળીએ આવતા સેશનમાં.